ઉપાડા ખાતે સ્વર્ણિમ ગુજરાત 50 મુદ્દા અમલીકરણ સમિતિના કાર્યવાહક અધ્યક્ષ શ્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં કિસાન સન્માન દિવસ નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાણો. કિસાન સન્માન દિવસ અંતર્ગત સ્વર્ણિમ ગુજરાત 50 મુદ્દા અમલીકરણ સમિતિના કાર્યવાહક અધ્યક્ષ શ્રી આઈ કે જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પીડી પલસાણા, તિલકવાડા તાલુકાના પ્રમુખ શ્રીમતી પારુલબેન તડવી, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રીમતી મમતાબેન તડવી, જિલ્લાના અગ્રણી શ્રી બાબુભાઈ બારિયા, વિક્રમભાઈ તડવી, અધિકારીઓ પદાધિકારીઓ સહિત ધરતી પુત્રોની ઉપસ્થિતિમાં તિલકવાડામાં KM હાઈસ્કૂલ ખાતે આયોજિત તાલુકા કક્ષાનો કિસાન સન્માન દિવસ કાર્યક્રમને દીપ પ્રગટય દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાતના 50 મુદ્દા અમલીકરણ સમિતિના કાર્યવાહક અધ્યક્ષ શ્રી આઈ કે જાડેજાએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું કે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નીતિન પટેલના નેતૃત્વની હેઠળના સરકારે ખેતી, ખેડૂત અને ગામડાની સમૃદ્ધિ માટે અનેકવિધ જનકલ્યાણલક્ષી નિર્ણયો લઈને ખેતોની સમૃદ્ધિ અને અર્થતંત્રને મજબૂત બનાવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના, કિસાન પરિવાર યોજના, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાયના નિર્ભાવ ખર્ચમાં સહાય જેવી 7 પગલા ખેડૂત કલ્યાણ યોજના અમલમાં મૂકી અને સમયસર સરળતાથી પહોંચાડી શકી અને રાજ્ય ખેડૂતો માટે ટેકાના ભાવે પાકની ખરીદી કરીને વાવણીથી લઈને વેચાણ સુધીની પ્રક્રિયા માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની સરકારના 5 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં જન સુખાકારી, જન વિકાસના એક આગવા પ્રકારના કાર્યો અને કાર્યક્રમો હાથ ધરાયા છે. આજે કિસાન સન્માન દિવસ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કચ્છ જિલ્લાની ભૂમિ ઉપરથી રાજ્ય કક્ષાનો કાર્યક્રમ કર્યો છે અને સાથોસાથ પ્રત્યેક તાલુકા અને જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો યોજાયા છે. આજે ગુજરાતની મહત્ત્વની ખેડૂતો માટે ખૂબ આનંદદાયક એવી કિસાન સૂર્યોદય યોજનાનો પણ શુભારંભ થઈ રહ્યો છે, એટલે કે બીજા તબક્કામાં વધુ ગામોનો એમાં ઉમેરો કરવામાં આવ્યો છે. 2022 સુધીમાં ગુજરાતમાં તમામ ખેડૂતો દિવસે વીજળી સવારના 5 થી રાતના 9 સુધી દિવસે વીજળી 2 તબક્કામાં પ્રાપ્ત કરે એ પ્રકારની દેશની અંદર પહેલી ઐતિહાસિક કાર્ય, આગવા પ્રકારનું કાર્ય ગુજરાતમાં હાથ ધરાયું છે. આજથી એની શુભ શરૂઆત પણ થઈ ગઈ છે. સાથોસાથ ખેતી, ખેડૂત અને ગામડાની સમૃદ્ધિ માટે કામ કરતી કેન્દ્ર અને ગુજરાતની સરકાર, માનનીય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે, આજે જ્યારે દેશમાં વડાપ્રધાન છે ત્યારે પણ અનેકવિધ લક્ષી કૃષિ વિકાસ માટેની અનેક યોજનાઓ એમને લાગુ કરી છે. સાથોસાથ ગુજરાતમાં પણ ગુજરાતની સરકારે ખેતી, ખેડૂત અને ગામડાની સમૃદ્ધિની અનેકવિધ યોજનાઓ લાગુ કરી છે ત્યારે આ ખેતીની સમૃદ્ધિ અર્થતંત્રને મજબૂત બનાવશે, આ ખેતીની સમૃદ્ધિ ગુજરાતને સમૃદ્ધ બનાવશે. રાજ્ય સરકારે કિસાન સન્માનના દિવસની ઉજવણી કરીને કિસાન હિતકારી અનેકવિધ એવી યોજનાઓ આજે ગુજરાતને સમર્પિત કરી છે. ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન.